ડીસાસાઈના ભોપાલનગર વિસ્તારમાં પાલિકાનું મોટું ભોપાળું સામે આવ્યું છે. વિકાસની મોટી મોટી વાતો કરતી ડીસા નગરપાલિકાનો વિકાસ ભોપાલનગરમાં ઉડીને આંખે વળગી રહ્યો છે. આ વિસ્તારમાં સર્જાયેલી ગંદકીને પગલે સ્થાનિકો પરેશાન થઈ ગયા છે અને પાલિકા દ્વારા કરવામાં આવી રહેલા વિકાસની દુહાઈ આપી રહ્યા છે. વિકાસના મોટા મોટા દાવા કરતી ડીસા નગરપાલિકાનો જો સાચો વિકાસ નિહાળવો હોય તો એકવાર ભોપાલનગર વિસ્તારની મુલાકાત લેવી પડે. આ વિસ્તાર રસ્તાઓ તો છે, પરંતુ આ રસ્તાઓ ચાલવાલાયક બિલકુલ નથી. કારણ કે વિસ્તારમાં જે રસ્તાઓ હતા તે રસ્તાઓ પર સફાઈનો અભાવ હોવાના લીધે ગંદકીથી ખદબદી ઉઠ્યા છે. આ ઉપરાંત અહીંના આંતરિક રસ્તાઓ પર ગટરોનું ઉભરાતું પાણી વહી રહ્યું છે. આટલું ઓછું હોય તેમ આ વિસ્તારના લોકોની વારંવારની રજૂઆત બાદ ડીસા નગરપાલિકા દ્વારા અહીં ગટરની પાઇપલાઇન નાખવા નક્કી કરવામાં આવ્યું છે, પરંતુ પાલિકાના ખાડે ગયેલા વહીવટના દ્રશ્યો તમારી સામે છે. અહીં પાઇપલાઇન નાખવાની કામગીરી તો શરૂ કરાઈ, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા આ રસ્તા માત્ર પાઇપોને પાથરી દેવામાં આવી છે અને ઠેક ઠેકાણે જોડાણો વગર ખુલ્લી હાલતમાં આ પાઇપો પડી છે. ત્યારે આ વિસ્તારના લોકોએ આજે પાલિકા દ્વારા આ વિસ્તારને કરવામાં આવતી ઘોર ઉપેક્ષાને લઈ આગામી સમય ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. આ ભૂંગળો અમારે ચાલશે નહીં, વરસાદનું પાણી ઘણું આવે છે. ઓન હોય આ ભૂંગળો નાખી ગયા, આ ભૂંગળો અમારી લેણમાં ચાલશે નહીં. બીજો ભૂંગળો નાખો તો લગાડજો, નકા આ ભૂંગળો અમારે ચાલે નહીં, એ તમને કહું છું. મોકલ અમારે આ ભોપાલનગરમાં મોટો નાળો છે, અમારે નાળામાં એની ગંદકી છે. અમારે આ નાના નાના નાળા મેલ્યા એ બનાવીને જતા રહ્યા છે. અમારે કોઈ આ નાળો રે એ ચાલશે, અમારે ગંદકીમાં અમે પડ્યા રહે છે. પણ અમારે ચણતરમાં, અમારે ગટર ચણતરમાં કરવાની છે. અમારે આવી રીતે ભૂંગળો નાખવાના નથી. અમારે આ તો અમારે ઘરમાં ગંદકી હોમો વાળી છે, અમારે ગંદકી વાળી છે આ તો હોમો. આમ અમારે નહીં ચાલે, ભલે અમારે દેમ ગંદકીમાં અમે પડ્યા રહેશે એમ પડી રહેશે, અમારે ચાલશે આર્યો. પણ અમારે આ જુએ નહીં, આ ભોંગળો અમારે નહીં નખાબ. ભોંગળા આ આ એ ભાઈ બનાવવાના ધંધા મળ્યા, આ બધી આટલી આટલી નાળીઓ કરવાની, આ તો ચણતરની કરવાની છે નાળીઓ. અમારે મોટી ગટરની મગ છે, 15-20 વર્ષ પહેલી મેન ગટર બનાવેલી છે, એમાં 5 ફૂટની ગટર પહોળી હતી અને એ ગટર તૂટી ગઈ છે. હાલમાં અમારે નાના નાના ભૂંગળા મૂકીને જતા રહ્યા છે, એ ભૂંગળા અમારે ચાલશે નહીં. હવે એને 6 મહિના રહ્યા છે ચૂંટણી બાદ, તો એને વોટ લેવાશે, એટલે એને આ એને રસ એને પ્રમાણે આ કરી અને એને વોટ લેવા તૈયાર થઈ જશે. અમારે વોટ આલવા નથી અને અમારે અમારે 5 ફૂટની ગટર બનાવે, માથે ઢોકે ઢાબું ભરી અને ગટર બને તો બનાવે સરકાર, નકા અમારે સોંપડી એમને ગંદકી સોંપડી. હરિજનવાસનો, માળીવાસનો, અમારે આખા રોડવાસનો, બાવાવાસનો પાણી બધું આ ગટરમાં નેકરે છે અને હાલ આટલા આટલા ભૂંગળા મેલીને જતા રહ્યા, પાણી ચો નેકરવાનું છે? અને એ આવા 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 બનાવવાના ધંધા ચમ મોડ્યા છે સરકારે? અને અમારા કેટલા વોટ છે? અમારા આ વોટોમાં આમાં અમારું કોઈ ઊભો રહે ને તો અમારું આજ જીતી જવાનું છે અમારા પારકાને. ડીસા નગરપાલિકા એક તરફ વિકાસના મોટા મોટા દાવા કરી રહી છે તો બીજી તરફ ભોપાલનગર વિસ્તારના દ્રશ્યો કંઈક અલગ જ કહાની રજૂ કરી રહ્યા છે. આ દ્રશ્યને જોતા જો ડીસા નગરપાલિકા વિકાસની પરિભાષા કોને સમજે છે તે એક એવો સવાલ છે.